છેલ્લા 5 વર્ષથી આ પ્રકારની પ્રક્રિયા સમગ્ર રાજ્ય લેવલે આપણે કરતા આવ્યા છીએ. ત્યારે ચાલો આ 5મા એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલ રાજકોટમાં આપ સૌની વચ્ચે ખુલ્લો મૂકીએ પહેલાં આપણે મા સરસ્વતીના ચરણોમાં સૌ સંગાથે પ્રાર્થના કરીએ. ઉમેશવાળા, સેન્ટ મેરી સ્કૂલ રાજકોટ. ઇનોવેશન ફેસ્ટિવલ 2019-20માં મારું ઇનોવેશન છે મમ્મી પપ્પા નવી પેઢીને ઉછેરવાની નવી પદ્ધતિ શીખો. શા માટે? હું હાઈસ્કૂલ સેક્શનના વિદ્યાર્થીઓને ભણાવું છું અને આ ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓની ઉંમર પણ તમને કદાચ ખ્યાલ હશે કે 13 વર્ષથી 16 વર્ષ, 17 વર્ષ, 18 વર્ષની આસપાસની ઉંમરના વિદ્યાર્થીઓ હોય છે. આ બાળકોની અંદર અને સ્પેશિયલી શહેરની, હું એવા પ્રકારની સ્કૂલમાં છું કે જે સ્કૂલની અંદર બાળકો અભ્યાસ કરે છે જેના પેરેન્ટ્સ બંને સર્વિસ પર્સન છે, બંને નોકરી કરે છે, જેમની પાસે કદાચ સમય નથી પ્રોપર પોતાના બાળકોને આપવા માટે. ત્યારે આ બાળકોની ઉંમર પણ 12 થી 13 વર્ષની હોવાના કારણે સાયકોલોજીકલ દ્રષ્ટિએ આપણે જોવા જઈએ તો આ ઉંમરની અંદર બાળકોના શારીરિક અંગ ઉપાંગોની અંદર પરિવર્તન આવે છે, એના વિચારોમાં બદલાવ આવે છે. આ સમયે કેટલાક એવા પ્રશ્નો હાઈસ્કૂલ વિભાગની અંદર ફેસ કરવા પડે છે કે જેની અંદર બાળકો ટ્રેક બદલી શકે છે. શરૂઆતની અંદર 9મા ધોરણની અંદર બાળકોની પહેલી ટેસ્ટ લઈએ એટલે મોટાભાગના પેરેન્ટ્સનો એક કોમન સમસ્યા હોય છે, કોમન પ્રશ્ન હોય છે, અને એ છે કે કેમ અમારા બાળકો 8મા ધોરણ સુધી બહુ સારું પરિણામ લાવતા હતા અને અચાનક 9મા ધોરણની અંદર આ પરિણામ આનું ઓછું થઈ ગયું. 85% આ કોમન પ્રોબ્લેમ છે. એ ઉપરાંત એવા ઘણા બધા બાળકો મેં મારા ક્લાસની અંદર પણ જોયા છે જે વાસ્તવિક છે કે જેનું 8મા ધોરણ સુધી 90%ની એવરેજના વિદ્યાર્થીઓ હોય, અચાનક એ લોકો 65 કે 70%ની આસપાસ આવી જતા હોય છે. સિગારેટ પીવે, જુદી જુદી અલગ અલગ લાઈન ઉપર એવા ચડી જાય કે એની અંદરથી બહાર લાવવા જ બાળકોને મુશ્કેલ પડે. ખોટું બોલવું, ક્લાસ બંક મારવા, આ બધી કોમન સમસ્યાઓ હતી. આના માટેનું એક તારણ નીકળ્યું કે કદાચ માત્ર શિક્ષકો બાળકને 6 કલાકની અંદર કેટલુંક આપી શકે, એના અનુસંધાને મૂળ સમસ્યા છે પેરેન્ટ્સ પાસે સમય નથી બાળકને આપવા માટે. એમની પાસે બાળકને આપવા માટે ખૂબ પૈસા છે, ખૂબ સારામાં સારું ટ્યુશન રખાવી શકે છે, બધા જ સારામાં સારા ઇન્સ્ટ્રુમેન્ટ આપી શકે છે, સારામાં સારો ખોરાક આપી શકે છે, સારો પોશાક આપી શકે, પણ ટાઈમ નથી આપી શકતા. એના માટે નક્કી કર્યું કે પેરેન્ટ્સ કાઉન્સલિંગ કરવું. 1-to-1 પેરેન્ટ્સ કાઉન્સલિંગની શરૂઆત કરી આજથી 2 વર્ષ પહેલાં, અને ત્યાર પછી આવા ક્લાસની અંદર રહેલા બાળકોના પેરેન્ટ્સને સ્પેશિયલ બોલાવી, એક જ વર્ગની અંદર 100ની સંખ્યામાં વાલીઓને બોલાવી એમની સાથે અમે પેરેન્ટિંગ કર્યું અને બાળકને હવે નવી પેઢીને ઉછેરવાની જે નવી પદ્ધતિ છે એ કઈ છે એ શીખવવા માટેની એમની સાથે 1.5 કલાક સુધી એક પીપીટી અને વિડીયોઝના માધ્યમથી અમે પેરેન્ટિંગ શરૂ કર્યું. અને એ પેરેન્ટિંગના અનુસંધાને લગભગ બધા પેરેન્ટ્સની અંદર જે બદલાવ આવ્યો છે એ અમને લખીને આ પેરેન્ટ્સ આપે છે, જેના તમામ પ્રકારના રિટર્ન કે એની અંદર પેરેન્ટ્સે લખ્યું છે કે આ પ્રકારની મીટિંગ કરવાથી અમે હવે સમજી શક્યા છીએ કે બાળકને અમે કેટલું નથી આપી શક્યા, અને એના અનુસંધાને એકાદ વર્ષ પછી અમે એ બાળકોના રિઝલ્ટમાં, એના સંસ્કારમાં, એના મૂલ્યોમાં, તમામ બાબતની અંદર અમે ખૂબ સારું પરિણામ મેળવી શક્યા છીએ. પરીક્ષાનો જે ડર, પરીક્ષાનો જે હાવ હતો એ માત્ર 10મા ધોરણના બોર્ડના વિદ્યાર્થીઓ પૂરતું જ સીમિત નહોતું, પરંતુ 9મા ધોરણની અંદર પણ આ વસ્તુ ફેસ કરતા હતા. એ પરીક્ષાના ડરના બદલે પરીક્ષાને એન્જોય કરતા થયા. આ ઉપરાંત આ જ વિદ્યાર્થીઓ જે મા બાપના ઠપકાથી ડર્યા રહેતા હતા, એ બાળકો હવે ડરતા નથી અને ખૂબ જ નિડરતાથી દરેકે દરેક ક્ષેત્રની અંદર ભાગ લેતા થયા છે, ખૂબ ઉત્સાહી બન્યા છે. અને એ જ મમ્મી પપ્પા નવી પેઢીને ઉછેરવાની નવી પદ્ધતિ શીખો એ બાબતને અમે વાસ્તવિક રીતે સાર્થક કરી શક્યા છીએ. આ ઇનોવેશન માત્ર 1-2 વર્ષ પૂરતું સીમિત નથી, પરંતુ એ બહુ લાંબી પ્રોસેસ માંગી લેવા પ્રકારનું છે. હું ઈચ્છું છું કે જ્યાં જ્યાં આ પ્રશ્નો છે ત્યાં આ પ્રકારની પરિસ્થિતિનું સર્જન થાય તો ચોક્કસ આપણે આ સમસ્યાઓમાંથી બહાર નીકળી શકીશું. થેન્ક યુ વેરી મચ.